નમસ્તે મિત્રો, આજે આપણે બનાવશું શેઝવાન ફ્રાઈડ રાઈસ। તો એના માટે સૌપ્રથમ આપણે રાઈસને બાફવા મૂકવાના છે। તો અહીંયા પાણી પણ મેં ગરમ મૂકી દીધું છે। પાણી ગરમ થઈ ગયું છે, આપણે રાઈસને બાફી નાખશું પહેલાં। તો અહીંયા મેં બાસમતી રાઈસ લીધા છે, ધોઈ લીધા છે અને હવે બાફવા નાખીશું આપણે। બાફવામાં આપણે રાઈસની સાથે લીલા વટાણા અને ગાજરનું કટિંગ એ મેં કરી લીધું છે, એ હારે નાખી દેવાનું છે, એટલે ભાતની હારે બફાઈ જાય। બાફવામાં થોડું આપણે મીઠું ઉમેરશું। હવે રાઈસને આપણે ધીમા તાપે બફાવા દેવાના છે, એકદમ છૂટા રહે એવી રીતના આપણે બાફવાના છે। તો તમે જોઈ શકો છો, સરસ આપણા રાઈસ છે એ બફાઈ ગયા છે, હારે વટાણા પણ બફાઈ ગયા છે, ગાજર પણ બફાઈ ગયા છે। તો આપણે હવે આને એક ચાળણીમાં ઓહાવી લેવાના છે। પાણી છે એટલે બધું પાણી નિતારી લેવાનું છે। તો આવી રીતના ભાતને એક ચાળણીમાં કાઢી લીધા છે, એકદમ છૂટા છૂટા છે। ઉપર આપણે ઠંડુ પાણી નાખી દેવાથી એકદમ છૂટા છૂટા થાય છે। તો હવે આપણે વઘાર કરશું। રાઈસનો। સૌપ્રથમ આપણે ગેસ ઓન કરશું, તેલ નાખશું। પહેલાં તેલને ગરમ થવા દેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે, સૌપ્રથમ આપણે આદું નાખશું। ખમણી લીધું છે મેં આદું। ત્યારબાદ લીલું લસણના કટિંગ કરી લીધું છે એ નાખશું। ત્યારબાદ મેં કાંદો લીધો છે, એનું પણ આવી રીતના કટિંગ કરી લીધું છે। બે મિનિટ આપણે તેલમાં સતણાવા દેવાનું છે। ત્યારબાદ આપણે કેપ્સિકમ મરચાંનું મેં કટિંગ કરી લીધું છે એ નાખશું। ફણસી પણ તમે લઈ શકો છો। હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું। બાફવામાં પણ મેં નાખ્યું હતું મીઠું। આમાં તમે પત્તા કોબી પણ નાખી શકો છો, એકદમ ઝીણું કટિંગ કરીને। વધારે નથી ચડવા દેવાનું કેપ્સિકમ કાંદા। હવે આપણે નાખશું જે રાઈસને બાફી લીધા હતા વટાણા ગાજર સાથે, એ નાખવાના છે। હવે નાખશું આપણે શેઝવાન સોસ, જે રેડીમેડ મેં લીધો છે એ। કોઈ પણ જાતના મસાલા નાખવાની જરૂર નથી, શેઝવાન સોસ એકદમ તીખો ચટપટો જ આવે છે એટલે। ત્યારબાદ ટામેટો સોસ મેં લીધો છે એ નાખશું। બરાબર મિક્સ કરશું આપણે। ધીમે ધીમે મિક્સ કરવાનું છે, જેથી કરીને ભાત જે આપણે બાફી લીધા છે એ એકદમ ભાંગી ન જાય, એટલા માટે ધીમે ધીમે આપણે મિક્સ કરશું। સૌથી છેલ્લે આપણે લીલા ધાણા ઉમેરશું। તો તૈયાર છે આપણા શેઝવાન ફ્રાઈડ રાઈસ। જો મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।